હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ચોખાની ખીર. ચોખાની ખીરની રેસીપી છે. બાસમતી ચોખાનો ઉપયોગ કરીને આજે આપણે ખીર બનાવીશું. અત્યારે આપણે આ 1 લીટર દૂધની સામે 100 ગ્રામ ચોખા લઈશું. બે વખત પાણીથી ધોઈને સરસ રીતે આપણે તેને અડધો કલાક માટે પલળવા મૂકીશું. 10 થી 12 નંગ કાજુના લીધેલા છે, એને આપણે મિક્સરમાં ક્રશ કરી દઈશું. મિક્સરમાં ક્રશ કરીને કાજુ રેડી છે. ઇલાયચીનો ભૂક્કો, જાયફળનો ભૂક્કો, પલાળેલું કેસર, ચારોળી અને બદામની કતરણ લીધેલા છે. હવે એક વાસણમાં આપણે દૂધને ઉકળવા માટે મૂકીશું. અત્યારે મેં ગાયનું દૂધ લીધેલું છે. તમે ફૂલ ફેટ દૂધનો ઉપયોગ કરી શકો છો. અને 1 લીટર દૂધની સામે આ 150 ગ્રામ સાકર લીધેલી છે. હવે આ ચોખા આપણા સરસ રીતે પલળી ગયા છે, તો એને આપણે હવે એડ કરીશું. સરસ રીતે એને ઉકળવા દઈશું. સ્લો ટુ મીડિયમ ગેસ પર આપણે તેને ઉકાળવાનું છે. હવે આપણે એમાં ઇલાયચીનો પાવડર, જાયફળનો ભૂક્કો અને પલાળેલું કેસર ઉમેરીશું. ફરીથી ઉકાળીશું. બદામની કતરણ, 2 ઉભરા આવે પછી બદામની કતરણ એડ કરીશું. ચારોળી, સતત હલાવતા રહેવાનું છે. હવે ચેક કરી લઈશું ચોખા ચડ્યા કે નહીં. 70% જેટલા ચોખા ચડ્યા છે. અને 70% જેટલું દૂધ ઉકળી ગયું છે. હવે અત્યારે આપણે જે કાજુનો ભૂક્કો રેડી કર્યો હતો એ ઉમેરીશું. કાજુનો ભૂક્કો પાછળથી ઉમેરવાનું કારણ એ જ છે કે આપણે ચોખાને ખીરમાં ચડવવાના હતા દૂધમાં, અને કાજુથી બહુ જલ્દી બાઇન્ડિંગ આવી જાય છે. એટલે કાજુનો ભૂક્કો આપણે દૂધ 70% જેટલું ઉકળી જાય પછી જ એડ કરવાનો છે. એનાથી એનું લસ્ટર, ક્રીમીનેસ બહુ સરસ આવશે.
50% જેટલું દૂધ સરસ ઉકળી ગયું છે. અને દૂધ અડધું થઈ ગયું છે. અને ચોખા પણ એકદમ સરસ રીતે ચડી ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રીમી રેડી થયું છે. હવે આપણી ચોખાની ખીર તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણી ચોખાની ખીર. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.